લ્યા, શું વિચારે છે બેઠો બેઠો? કઈ નહીં, આ વખતે હોળીનો શું પ્લાન છે? હું એ જ વિચારતો હતો, લાગે છે આ વખત કોકનું બૂચ મારવું પડશે, એટલે આપણી હોળી સુધરી જાય. એ બૂચ મારુના દીકરા, તને બસ આવા જ વિચારો આવે છે? હવે તો સુધર વાંડા. વાંડા ઉપરથી મને એક વાત યાદ આવી. આ હોળી તો ગમે તેમ કરીને કાઢી નાખીશ, પણ તું જોજે આવતી હોળી તો તારા ભાભી સાથે જ કરીશ. ભલે આ મગજના કોથમીર, તને બસ આવા જ વિચારો આવે છે? કેમ, એમાં શું થયું? તારી સાથે હવે મારે કોઈ લપ નથી કરવી, પણ આ રમેશ ક્યાં રહ્યો? એ આવે તો કંઈક મજા આવે. હા હો, અને એ તો કંઈક ને કંઈક હોળીનો પ્લાન લઈને જ આવશે, તું જોજે. હા નહીં, ગઈતુડેટી આપણે કેવું કર્યું હતું તને યાદ છે? પેલા રામુ કાકાને છેતરીને બાંધી દીધા, અને પછી એની જ સામે એની જીવથી વાલી લીલા કાકીને એવા ધૂળેટી રમાડ્યા, એવા રમાડ્યા કે બિચારા રામુ કાકાનો જીવ તો બળીને રાખ થઈ ગયો. અને હા, આ રમેશનો જ પ્લાન હતો. આપણે તેની સાથે હોય પછી તો શું ઘટે કે? અને પેલા રામુ કાકા તો હજી આપણને શોધે છે, અને પાછા તો કે મારી લીલોને હાથ કેમ અડાડ્યો? તું એ બધું છોડ, પણ આ આપણો રામુ ક્યાં ગયો? કેમ હજી ના આવ્યો? શું ખબર, અત્યાર સુધી તો આયા વગર રહે નહીં. આવશે આવશે, આમે એ દોસ્તી ગયેલો છે, એટલે દોસ્તો વગર તો એને ક્યાં ચાલે છે? એ કદાચ ખાવાનું ભૂલી જાય, પણ આપણાને ના ભૂલે. હા હો, બે કલાકથી આપણે એની રાહ જોઈને બેઠા છીએ, તોય હજી ના આવ્યો. મારું હારું જબરું કહેવાય, આજે પહેલી વાર આપણે રમેશની રાહ જોઈને બેઠા છીએ, નહીતર એ સૌથી પહેલો આવી ગયો હોય. વાત તો તારી સાચી છે. લે ચલ, આપણે એને શોધવા જઈએ, એ કઈ મુસીબતમાં ફસાયો છે જોઈએ તો ખરા. હા ચલ. રમેશ, મશરુ, આપણો ભાઈ તો ડેન્જર ઝોનમાં છે. શું, શેનું ડેન્જર ઝોન? કંઈક સરખું બોલને. આમ હટ, લાવ મને જોવા દે. આપણો ભોરો ભાઈ આ છોકરીની જાળમાં ક્યાંથી ફસાઈ ગયો? હે રામ રામ રામ, સાલો હરામી તેમાં જ આપણાને મળવા ના આવ્યો. અમે ત્યાં બે કલાકથી રાહ જોઈએ છે, અને એ અહીંયા પ્રેમલીલા રમે છે. ચલતો ભાઈ, જોઈએ તો ખરા આ કરે છે શું. જાન, મને તારા વિના એક પળ પણ નથી ગમતું. મને પણ તારા વિના નથી ગમતું જાન. મેં જ્યારથી તને જોઈ છે ત્યારથી મને કઈ મન જ નથી લાગતું, અરે ખાવાનું પણ નથી ભાવતું. મારો દીકુ મને આટલો બધો પ્રેમ કરે છે? હા, મને તારી સાથે પહેલી નજરનો પ્રેમ થઈ ગયો છે. જ્યારથી તું મારી જિંદગીમાં આવી છે ત્યારથી મારી જિંદગી રંગીન બની ગઈ છે. એવું તો આ હોળીના રંગોની જેમ સમાવી લે મને પણ તારામાં. પણ તું તો તારા દોસ્તોની જોડે જ હોય છે જ્યારે હોય ત્યારે, મને ભૂલી તો નહીં જાય ને? અરે કોણ દોસ્તો?
પેલા શૈલેષ અને મશરૂમ, અરે એ તો એટલા બધા ખાસ નથી, મારા માટે તો તું જ ખાસ છે અને હવે હું કાયમ તારી સાથે જ રહેવા માંગુ છું. સાલા હરામી, અમે ખાસ નથી એમ, એક છોકરી શું મળી ગઈ, દોસ્તોને તો ભૂલી જ ગયો. ભાઈ શૈલા, આ રમેશનું તો કંઈક કરવું જ પડશે હો. એ બધું પછી કરશું, તું અત્યારે આ સીન જો, જોયા જેવું છે. ચાંદ, મારે આ એક હોળી નહીં પણ બધી હોળીમાં તારી સાથે રહી રંગોની જેમ જ તારી જિંદગી રંગીન બનાવી છે અને મારા પ્રેમના રંગથી તને રંગવા માંગુ છું હું. એમ તો એ તારા પ્રેમના રંગોમાં આ રમેશ રંગાવવા તૈયાર છે, પણ તારા પ્રેમનો રંગ કાચો તો નથી ને, કે ધોવાથી જતો રહે? અરે મારા પ્રેમનો રંગ તો એવો છે, જો એકવાર રંગાઈ જાય જન્મો જન્મ નહીં જાય. ભાઈ આ તો જન્મો જન્મ રંગાવવાની વાતો કરે છે, આ આપણો ભાઈ જ છે ને, ક્યાંક બીજું કોઈ તો નથી ને? હા છે તો આપણો ભાઈ જ, પણ હું શું કહું છું, આ જન્મો જન્મ રંગાશે તો કેવું લાગશે, કાયમ કલર વાળું મોઢું લઈને જ ફરવાનું? એ ડોબા, તને નહીં સમજાય, તું શાંતિ રાખ, નહીતર રમેશના હાટાનો તું માર ખાઈશ. પણ તું જોતો ખરો કેવું મીઠું મીઠું બોલે છે, આપણી સાથે તો ક્યારે આવી વાત જ નથી કરી, આને ક્યાંથી શીખી લાવ્યો આ બધું? હું પણ હજી એ જ વિચારમાં છું. સાંભળતો એ શું કહે છે, આજે તારે તારા દોસ્તોને મળવા નથી જવાનું? ના રે, એને મળવા શું જાય, તારાથી દૂર જવાનું મન જ નથી થતું. ઓહો એવું છે, પણ હવે મારે તો ઘરે જવું પડશે, તું જો બહુ લેટ થઈ ગયું છે, હવે મળીએ ડાયરેક્ટ ધૂળેટીના દિવસે. ઓકે વાંધો નહીં જા, પણ સાંભળ, ધૂળેટીના દિવસે ડાયરેક્ટ મને જ મળવા આવજે, અને જો કોઈએ તને મારા પહેલા રંગ લગાવ્યો છે તો હું એને છોડીશ નહીં. અરે બાબા, હું પહેલા તને જ મળવા આવીશ અને તું મારી સાથે હોય પછી મને રંગ લગાડવાની કોની હિંમત થાય. ચલ બાય બાય. ચલ આજે તો આને એવો મેથી પાક આપીએ કે બધું પ્રેમનું ભૂત ઉતરી જાય. આ બે દિવસના પ્રેમમાં આપણે આ નાનપણની દોસ્તી ભૂલી ગયો. અરે અરે તું શાંતિ રાખ, એને બહુ પ્રેમનું ભૂત ચડ્યું છે ને, પણ તું જો આપણે હવે એવું કંઈક કરીએ કે કાયમ એના હરામી દોસ્તોને યાદ રાખશે. પણ આપણે એવું તો શું કરશું, તું અત્યારે ચાલ અહીંથી, હવે ડાયરેક્ટ ધૂળેટીના દિવસે મળીએ, પછી જો હું શું કરું છું. ચાલ. સાંભળ ભાઈ, પેલી છોકરી અહીંયાથી જેવી નીકળે એટલે એને એવી ધૂળેટી રમાડવાની, એવી રમાડવાની કે રમેશ એને ઓળખી ના શકવો જોઈએ, અને પછી એ રમેશ પાસે જશે એટલે રમેશ ગુસ્સે થઈને અહીંયા આવશે અને એને પણ બરાબરની ધૂળેટી રમાડીને આપણે અહીંથી ફરાર, સમજો? હા રાઈટ, એને આપણને યાદ પણ નથી કરી આ ધૂળેટીમાં, તો હવે આપણે એના રંગમાં ભંગ પાડીએ. તો થઈ જા તૈયાર. Thank you.
એ ફૂલઝરી ક્યાં જાય છે? તારા જોબનના જોશ સાથે અમને પણ રંગી રંગોથી થોડી હોળી રમવા દે. રમી છોડ મને, તારી માં બેનને જઈને કે આ બધું. આવા શબ્દ બોલી મને ઇમોશનલ ના કર, કેમ કે મારી માં અને બેનને મેં મારા હાથે જ મારી નાખ્યા છે. સાલા તું માણસ છે કે રાક્ષસ? તું એ બધી મારી હિસ્ટ્રી જાણવાનું રહેવા દે, નહીતર બેભાન થઈ જઈશ અને મારી સાથે પ્રેમથી આ હોળીનો માહોલ માણ. પ્રેમથી કહું છું, મને જવા દે, નહીતર તારી ધૂળેટી સુધરી જશે. એમ એ જરા કલર લાવો તો, આજે આ ચમકતા ચાંદથી જ આપણી પવિત્ર હોળી શરૂઆત કરીએ. મારી જાનુ સાથે મારી આ પહેલી ધૂળેટી છે. મારા સિવાય જો કોઈ એને રંગ લગાવશે તો એનું બચવું મુશ્કેલ થઈ જશે. બચવું તો તારું મુશ્કેલ થઈ જશે, કેમ કે આ તે રાજના પંજામાં હાથ નાખ્યો છે. એ અધમુઓ કરી નાખો આ સાલાને. સારું થયું આપણા પેલા ગુંડાઓ આવી ગયા, નહીતર આજે આપણા હાથ પગ સાજા ના રહે. તો તારી વાત તો સાચી છે, પણ ભાઈ એ આપણો દોસ્ત છે, તો એ આપણને મારત. અત્યારે તો એવું લાગે છે કે જો આપણે હોત ને તો આપણાને પણ ડીબી નાખત. ચલ હવે અહીંથી. હા ચલ ભાઈ, મને તો ડર લાગે છે. તને કંઈ થયું તો નથી ને? મને શું થાય જ્યાં સુધી તું મારી સાથે હોય. શૈલેષ, તમે અહીંયા શું કરો છો? કંઈ નહીં ભાઈ, ખાલી એમ જ આવ્યા હતા. ઓહો, તમે તો ધૂળેટીની ફૂલ તૈયારી કરીને ફરો છો ને, કોનો વારો છે આજે? કોઈનો નહીં, અમે તો એકબીજા વળી રમતા હતા. હેપી હોળી મશરૂ, હેપી હોળી શૈલેષ, હેપી હોળી ભાભી. અમે થોડો રંગ ભાભીને લગાવ્યા, હોળી છે. એ ના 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 ભાઈ, મશરૂ ના લગાવે. હવે લગાવો. હેપી હોળી ભાભી, હેપી હોળી.
होली के दिन दिल खिल जाते हैं, रंगों में रंग मिल जाते हैं। होली के दिन दिल खिल जाते हैं, रंगों में रंग मिल जाते हैं। गिले शिकवे भूल के दोस्तों, दुश्मन भी गले मिल जाते हैं। होली के दिन दिल खिल जाते हैं, रंगों में रंग मिल जाते हैं। रंगों में रंग मिल जाते हैं, रंगों में रंग मिल